આજે આપણે ખાટિયા ઢોકળા બનાવશું તો તેની ટિપ્સ આપણે જોશું. હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. હવે આપણે 4-5 કલાક થઈ ગઈ છે અને સરસ પલળી ગયા છે ચોખા. તો આપણે હવે એને ગાળી લેશું પાણીમાં. દાળે પણ સરસ આપણે પલળી ગઈ છે, એને પણ આપણે ગાળી લેશું. હવે આપણે આ જારમાં થોડુંક નાખી અને આપણે પીસી લેશું. આપણે અહીંયા વાટકી દહીં, નાની વાટકી એક દહીં લીધું છે, તે આપણે પીસવામાં નાખી દઈશું અને થોડુંક પાણી આપણે નાખતા રહીશું. હવે આપણે ખીરું પીસી લીધું છે, ખીરું તૈયાર થઈ ગયું છે. આપણે આવું રાખવાનું છે, બહુ પતળું નહીં અને બહુ જાડું નહીં, એ રીતે આપણે રાખવાનું છે. એટલે મીડિયમ આપણે રાખવાનું છે. એના માટે આપણે આથો લેવો છે, એટલા માટે આપણે મીઠું પણ 1 ચમચી નાખીએ છીએ. અડધી પોણી ચમચી આપણે હળદર લીધી છે, તે આપણે નાખી દઈશું. બધું હલાવી મિક્સ કરીને 3 કલાક આપણે એ રહેવા દઈશું. બરાબર સરસ થઈ ગયું છે. આપણે 3 કલાક આને રાખીશું. આપણે 3 કલાક થઈ ગઈ છે, તો આપણું બેટર સરસ એકદમ સરસ ફૂલે એવું થઈ ગયું છે. તો આપણે એને હલાવી લઈએ. અને આપણે આ દાળ પલાળી હતી એમાં આપણે થોડીક રાખી હતી. આ દાળ નાખવાથી ટેસ્ટ પણ બહુ સરસ આવે છે અને ઢોકળા એકદમ સરસ ફૂલાય છે. એટલા માટે આપણે એમાં દાળ લીધી છે. એમાં આપણે અડધી ચમચી આપણે ઈનો લીધો છે, એ આપણે નાખશું. બે ટીપા આપણે પાણી નાખ્યું છે. એને 2 મિનિટ આપણે એક જ સાઈડ આપણે હલાવશું. સરસ બબલ્સ થવા માંડી ગયા છે. સરસ આથો એકદમ સરસ થઈ ગયો છે. હવે આપણે ડીશ લીધી છે, એમાં આપણે હવે તેલ લગાવી અને પછી મૂકીશું. હવે આપણે આ થાળીમાં બેટર નાખશું. બે નાના મોટી થાળી લીધી છે, બે થાળીમાં આપણે નાખી દઈશું. થોડી ચટણી એમાંથી છાંટી દઈશું. થોડાક આપણે ધાણા છે તે કોથમરીથી આપણે છાંટી દઈશું. આપણે પાણી પહેલાથી જ ગરમ મૂકી દીધું હતું અને પાણી પહેલા જ ગરમ મૂકી દેવાનું. સરસ ઉકળી જાય ત્યાર પછી જ આપણે એની અંદર ડીશું ગોઠવવાની છે. 2 ડીશું ગોઠવાઈ જાય પછી ઢાંકીને આપણે 5 થી 7 મિનિટ આપણે એને ચડવા દઈશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોશું. તો સરસ ફૂલી ગયા છે, એકદમ સરસ થઈ ગયા છે. આપણે હવે જોશું. સરસ એકદમ કોરી છે એટલે ચડી ગયા છે આપણે ઢોકળા. હવે આપણે એને ઉતારી લઈશું. આપણે નીચે ઉતારી લીધા છે. તો આપણે હવે 2 મિનિટ ઠંડા થવા દઈશું. ગરમ ગરમ આપણે ખોલતા નથી, નહીંતર ખોલીએ ને તો ભેગા થઈ જાય. એટલા માટે આપણે 2 મિનિટ એને ઠરવા દઈશું. હવે આપણે ઠંડુ થઈ ગયું છે, આપણે હવે એને ઉખેડી લઈએ. સરસ જોઈએ ઢોકળા એકદમ પોલા પોલા એકદમ સરસ થઈ ગયા છે.
વાવ, આપણે સરસ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો આપણે જોઈએ એકદમ સરસ પોચા પોચા અને એકદમ સરસ ઢીલા ઢીલા સરસ એકદમ સરસ થઈ ગયા છે, ફૂલાઈ ગયેલા છે. તો આપણે આ ચટણી છે, તેલ છે એ સાથે આપણે ખાઈ શકીએ છીએ. તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.